નમસ્કાર, અનસલિક ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હું છું મિતા. આજે આપણે પલાળેલા સિંગદાણા અને ખજૂરનો હલવો બનાવીશું. ફક્ત એક જ ચમચી ઘી અને બિલકુલ ખાંડનો ઉપયોગ કર્યા વગર આજે આપણે આ હલવો બનાવીશું અને ખૂબ જ પૌષ્ટિક બને છે. અને આ હલવો કેમ ખાવો જોઈએ એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. તો હલવો બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલા સિંગદાણા લઈને તેને આખી રાત પાણીમાં પલાળી રાખ્યા હતા. કાચી સિંગને તમે 7 થી 8 કલાક માટે પાણીમાં પલાળી રાખશો એટલે એમાંનું બધું જ પિત્ત નીકળી જશે અને સિંગ એકદમ સોફ્ટ થઈ જશે. સિંગમાંથી મેં પાણી નિતારી લીધું છે અને અહીં મેં સિંગ જેટલી જ 1 કપ જેટલી ખજૂર લીધી છે. પાણીથી બરોબર ધોઈને મેં તેના ઠળિયા કાઢી લીધા છે. અહીં મેં દેશી ખજૂર લીધી છે, પણ તમે ઈરાની સોફ્ટ ખજૂર આવે છે તેમાંથી પણ આ હલવો બનાવી શકો છો. ખજૂર જો એકદમ સોફ્ટ હોય તો એને તમે મિક્સરમાં ક્રશ નહીં કરો ને આ રીતે બારીક સમારી લેશો તો પણ ચાલશે. સાથે અડધી ચમચી ઇલાયચી પાવડર અને થોડી ખસખસ લીધી છે. હવે સૌથી પહેલાં આ પલાળેલા સિંગદાણાને આપણે મિક્સરમાં ક્રશ કરીને તેની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. અહીં બિલકુલ પાણી નાખ્યા વગર જ આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાની છે. કાચા સિંગદાણાને આપણે ગ્રાઇન્ડ કરીએ તો એમાંથી તેલ રિલીઝ થતું હોય છે, પણ અહીં તમે તેને પલાળીને પછી ગ્રાઇન્ડ કરશો તો એમાંથી દૂધ સેપરેટ થશે. કાચા સિંગદાણામાં ખૂબ જ પિત્ત હોય છે, એટલે એને ખાવાથી ઘણીવાર ગેસ કે એસિડિટી પણ થઈ જતા હોય છે. પણ સિંગદાણાને જો 7 થી 8 કલાક માટે પાણીમાં પલાળી રાખશો તો એમાંનું બધું જ પિત્ત નીકળી જાય છે. પછી તમે તેને ખાશો તો તમને ક્યારેય એનાથી ગેસ કે એસિડિટી નહીં થાય અને પચવામાં પણ એકદમ હલકા બની જતા હોય છે. મેં દેશી ખજૂર લીધી છે, થોડી હાર્ડ હતી એટલે એને પણ મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે. તો આ રીતે પહેલાં આપણે ખજૂર અને સિંગની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે હલવો બનાવી લઈએ. તો એક નોનસ્ટિક પેનમાં આપણે 1 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. સૌથી પહેલાં આપણે એકલી ખજૂરને 4 થી 5 મિનિટ માટે શેકી લેવાની છે. આ હલવો ખૂબ જ પૌષ્ટિક બને છે. પલાળેલા સિંગદાણામાંથી તમને દૂધ અને ઈંડા કરતાં પણ વધારે પ્રોટીન મળે છે. 100 ગ્રામ જેટલા પલાળેલા સિંગદાણામાંથી લગભગ 26 ગ્રામ જેટલું પ્રોટીન મળે છે, જે દૂધ અને ઈંડા કરતાં પણ ઘણું વધારે હોય છે. આમાં રહેલા ઓમેગા 6 ફેટી એસિડના કારણે એને ખાવાથી તમારી સ્કિન પણ એકદમ ચમકદાર બને છે. અને એમાં આપણે આ જે ખજૂર મિક્સ કરીશું એ પણ નેચરલ ગ્લુકોઝ છે, એ પણ ઇમ્યુનિટી વધારવાનું કામ કરે છે. ખજૂરમાં રહેલા મિનરલ્સના કારણે હાડકાં પણ મજબૂત બને છે અને એમાં રહેલું આયર્ન હિમોગ્લોબિન વધારવાનું પણ કામ કરે છે. અહીં મેં મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ખજૂરને 5 મિનિટ માટે શેકી લીધી છે અને આપણે જોઈ રહ્યા છીએ કે હવે તે પેનમાં પણ સ્ટીક નથી થતી, સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે આપણે તેમાં સિંગદાણાની પેસ્ટ એડ કરી દઈએ. હવે સિંગદાણાની પેસ્ટ મિક્સ કર્યા પછી ફરી 5 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર આને શેકી લેવાનું છે. અહીં આપણે પલાળેલા સિંગદાણા લીધા છે એટલે પેસ્ટ થોડી ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. પલાળેલા સિંગદાણા અને ખજૂર એ બંને લાઈવ ફૂડ છે, જીવંત આહાર છે. રોજ જે સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં તમે 1 જ ચમચી જેટલો આ હલવો ખાશો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ વધી જશે. ખજૂરમાં રહેલું ગ્લુકોઝ તમને ઇન્સ્ટન્ટ એનર્જી પણ આપે છે, એટલે તમને થાક પણ નહીં લાગે. આ રીતે હલવો બનાવીને તમે એને 8 થી 10 દિવસ માટે ફ્રીઝમાં રાખીને સ્ટોર પણ કરી શકો છો, તે બિલકુલ નહીં બગડે. રોજ જે સવારે બ્રેકફાસ્ટની સાથે તમે 1 ચમચી જેટલો હલવો કે પછી એક નાનો લાડુ બનાવીને ખાશો તો એનાથી તમારું વજન પણ નહીં વધે. હવે આમાં આપણે ખસખસ અને ઇલાયચી પાવડર બંને મિક્સ કરી દઈએ. સિંગ મિક્સ કર્યા પછી હલવાને અહીં મેં 5 મિનિટ માટે હલાવી લીધો છે. અને હવે આપણે જોઈ રહ્યા છીએ કે પેનમાં બિલકુલ સ્ટીક નથી થતો અને સરસ રીતે બંધાઈ ગયો છે. તો અહીં આપણો હલવો હવે તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈએ. જે લોકો યોગિક ક્રિયા કરે છે કે પછી જીમમાં જાય છે એ લોકોને પલાળેલા સિંગદાણાનું મહત્ત્વ ખબર જ હશે. તો આ એકદમ સુગર ફ્રી નેચરલ હલવો ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમે પણ જરૂરથી બનાવીને ટ્રાય કરજો. આનાથી શરીરમાં રોગપ્રતિકારક શક્તિ અને ઉર્જા બંને વધશે. અને ફક્ત 1 જ ચમચી ઘીમાંથી બનાવ્યો છે અને ખાંડ પણ નથી નાખી, એટલે તમારું વજન પણ નહીં વધારે. તમે દરેક સિઝનમાં ખાઈ શકો છો, તો ચોક્કસ બનાવીને ટ્રાય કરો. ફરી મળીએ છીએ એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. હેવ એ ગુડ ડે.